કેમ છો સ્ટુડન્ટ, આઈ હોપ કે તમે બધા મજામાં હશો. અને આગલા જે મેં બે વિડીયો તમને શેર કર્યા હતા તેમાં ફર્સ્ટ વિડીયો હતો મીનિંગ એન્ટરપ્રિન્યર, એન્ટરપ્રિન્યરશીપ અને એન્ટરપ્રાઇઝ, અને સેકન્ડ વિડીયો હતો એન્ટરપ્રિન્યર અને મેનેજર વચ્ચેનો ડિફરન્સ, તે તમે જોયો હશે. હવે આજના વિડીયોમાં આપણે બે ટોપિક કવર કરવાના છે. ફર્સ્ટ ટોપિક છે ક્વોલિટી ઓફ અ ગુડ એન્ટરપ્રિન્યર, એટલે કે એક સારો ઉદ્યોગ સાહસિક બનવા માટે કઈ કઈ ક્વોલિટી હોવી જોઈએ. અને સેકન્ડ વિડીયો છે એન્ટરપ્રિન્યર મોટિવેશન, બરાબર. તો એ ટોપિકની હવે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો આજનો આપણો ટોપિક છે ક્વોલિટી ઓફ અ ગુડ એન્ટરપ્રિન્યર, એટલે કે એક સારા ઉદ્યોગ સાહસિકમાં કયા કયા ગુણ હોવા જોઈએ. તો આ ટોપિક તમારા માટે શીખવો એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે તમે તમારો સ્ટડી કમ્પ્લીટ કરો અને તમારે ઉદ્યોગ સાહસિક બનવું હોય તો આ બધા ગુણો તમારામાં હોવા જોઈએ, અથવા તમે સમય જતાં આ રીતના ગુણો તમારામાં વિકસાવી શકો કે જેથી તમે એક સારા ઉદ્યોગ સાહસિક બની શકો. તો ફર્સ્ટ પોઈન્ટ છે ઇનિશિયેટિવ. ઇનિશિયેટિવ એટલે કે પહેલવૃત્તિ. તો કોઈ પણ ઉદ્યોગ સાહસિક શું કરે છે? તો કોઈનો પણ વિચાર કર્યા વિના, કોઈની પણ રાહ જોયા વિના એણે વિચાર્યું હોય કે મારે આ ઉદ્યોગ કરવો છે, તો એ રીતના પહેલવૃત્તિ કરીને આગળ વધે છે, બરાબર. બીજો પોઈન્ટ છે પર્સિસ્ટન્સ. પર્સિસ્ટન્સ એટલે કે દ્રઢતા. તો એનો જે મનોબળ હોય છે તે એકદમ દ્રઢ હોય છે. એ જે વિચારેલું કાર્ય હોય તે ગમે તે રીતના, ગમે તે સ્થિતિ આવે તો પણ પાર પાડે છે, એવી એનામાં દ્રઢતા હોય છે. થર્ડ પોઈન્ટ છે નીડ ફોર અચીવમેન્ટ, એટલે કે સિદ્ધિ માટેની અપેક્ષા. એટલે શું? તો ઉદ્યોગ સાહસિક જે હોય છે તે પોતાના માટે ઉચ્ચ ધ્યેય બનાવે છે, અને એ ધ્યેયને સિદ્ધ કરવા માટે એ મહેનત તો કરે જ છે, પણ જો કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ અવરોધો આવે કે જેનાથી એ અચીવ નહીં કરી શકે, તો એવા જે અવરોધો હોય તેને દૂર કરીને પોતાનું ધરેલું કાર્ય કરે છે. તો ઉદ્યોગ સાહસિકમાં આ પણ એક ગુણ હોવો જોઈએ. તો હવે આપણે આ પોઈન્ટને થોડા ડિટેલમાં સમજીએ. તો ફર્સ્ટ પોઈન્ટ છે ઇનિશિયેટિવ, પહેલવૃત્તિ. તો ઉદ્યોગ સાહસિકને જ્યારે ઉદ્યોગ કરવાનો વિચાર આવે ત્યારે એ કોઈની પણ રાહ જોયા વગર આગળ વધે છે, બરાબર. તો એને શું કરેલું કહેવાય? પહેલવૃત્તિ. અને તક શોધવાની એનામાં ચકોર દ્રષ્ટિ હોય છે, એટલે જે પણ તક આવે તો એને ઝડપથી ઝડપી લે છે તકને. અને નેતૃત્વનો ગુણ એટલે કે લીડરશીપ ક્વોલિટી. તો એ એક લીડર તરીકે કામ કરે છે અને અન્યને દોરવણી આપે છે. સેકન્ડ પોઈન્ટ છે પર્સિસ્ટન્સ, એટલે કે દ્રઢતા. તો ઉદ્યોગ સાહસિક કેવો હોય છે? તો એ દ્રઢ મનોબળવાળો અને નેવર સી ડાય એટીટ્યૂડ ધરાવતો હોય છે. તો એ ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે તો એમાં એ લીધેલું કાર્ય છોડતા નથી, અને એ રીતના એ પોતાનું કાર્ય પાર પાડે છે. થર્ડ છે નીડ ફોર અચીવમેન્ટ, એટલે કે સિદ્ધિ માટેની અપેક્ષા. તો ઉદ્યોગ સાહસિક ઉચ્ચ ધ્યેયો નક્કી કરે છે અને તેને હાંસલ કરવા માટે, એટલે કે એ ધ્યેયને સિદ્ધ કરવા માટે એ પ્રબળ ઈચ્છા ધરાવે છે. તો પોતાનામાં જે શ્રેષ્ઠ છે તેને એ બહાર લાવવાનો પ્રયત્ન તો કરે જ છે, પણ સાથે સાથે જો કોઈ બંધનો આવે, જો કોઈ અવરોધ આવે તો એને દૂર કરે છે અને આગળ વધે છે. ફોર્થ પોઈન્ટ છે નોવિંગ. નોવિંગ એટલે કે બુદ્ધિશાળી, ચતુર અને યુક્તિબાજ. તો જે પણ ઉદ્યોગ સાહસિક હોય તેણે શું કરવાનું છે? તો સતત એણે જાણકારી લેતા રહેવાનું છે, અને એમાંથી જે શ્રેષ્ઠ હોય તે વિચાર અથવા તો તે માહિતીને એણે સ્વીકારવાનું છે. એના પછીનો પોઈન્ટ છે ઇનોવેટિવ ક્રિએટિવિટી એબિલિટી, એટલે કે કલ્પનાશીલ સર્જનાત્મક શક્તિ. એટલે ઉદ્યોગ સાહસિકે જે નવા નવા ચેન્જીસ આવે, જે ઇનોવેશન આવે તે જોતા રહેવાનું છે, અને તે રીતના એણે પોતાનો ઉદ્યોગ કરવાનો છે. એક્ઝામ્પલ આપણે લઈએ તો કોઈ ગ્રાહક હોય તો એની જરૂરિયાત જે રીતના બદલાય એ રીતના એણે પોતાના માલ સામાનમાં પણ બદલાવ લાવવાનો હોય છે, અને એ રીતનું તેણે સેવા કે એ રીતનું પ્રોડક્ટ એ કસ્ટમરને આપવાનું હોય છે. એના પછીનો પોઈન્ટ છે મોડરેટ રિસ્ક ટેકર, એટલે કે વ્યાજબી જોખમ ઉઠાવનાર. તો કોઈ પણ ઉદ્યોગ સાહસિક જ્યારે ઉદ્યોગ કરે છે ત્યારે એને નફો પણ થઈ શકે અને એને ખોટ પણ થઈ શકે,
બરાબર, તો આ એને એક રિસ્ક લીધેલું કહેવાય. પણ જ્યારે પણ એ કોઈ પણ રિસ્ક લે છે ત્યારે એને વિચારવાનું હોય છે કે આ જે હું રિસ્ક લઉં છું તે કેલ્ક્યુલેટિવ છે કે નહીં. એટલે શું કે એણે ખૂબ જ વધારે રિસ્ક નથી લઈ લેવાનું, એણે વિચારવાનું છે કે જો હું આ કામ કરીશ તો આ આ આ વસ્તુ થઈ શકે, એ બધું ધ્યાનમાં રાખીને એને રિસ્ક લેવાનું છે. એટલે કે એણે એક વ્યાજબી જોખમ ઉઠાવવાનું છે. એના પછીનો પોઈન્ટ છે સેલ્ફ કોન્ફિડન્સ, એટલે કે પોતાની શક્તિ ઉપર આત્મવિશ્વાસ. હવે આપણે જ વાત કરીએ તો આપણા માટે સેલ્ફ કોન્ફિડન્સ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો ઉદ્યોગ સાહસિકે તો પોતાનો ઉદ્યોગ ઊભો કરવાનો છે, પોતાનો ઉદ્યોગ સ્થાપવાનો છે, એને સારા લેવલ પર લઈ જવાનો છે. તો એના માટે પણ સેલ્ફ કોન્ફિડન્સ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો સ્ટુડન્ટ, આપણે આ ચાર પોઈન્ટને હવે ડિટેલમાં સમજીએ. તો નોવિંગ એટલે કે બુદ્ધિશાળી, ચતુર અને યુક્તિબાજ. તો ઉદ્યોગ સાહસિકે શું કરવાનું છે? સતત જાણકારી મેળવતા રહેવાનું છે, નિષ્ણાંતો અનુભવીઓ પાસેથી સલાહ લેવાની છે પોતાના વિષયની, પછી સંબંધિત સાહિત્યનું વાંચન કરતા રહેવાનું છે. તો આ રીતના એણે સતત જાણકારી મેળવતા રહેવાનું છે, બરાબર. અને તેના નિચોડ રૂપે જે કંઈ શ્રેષ્ઠ હોય અને નવા વિચારો અને માહિતી સ્વીકારવામાં એણે શું કરવાનું છે? પોતાનું મન ખુલ્લું રાખીને એણે એ માહિતીનો સ્વીકાર કરવાનો છે. પછીનો પોઈન્ટ છે ઇનોવેટિવ ક્રિએટિવિટી એબિલિટી, એટલે કે કલ્પનાશીલ સર્જનાત્મક શક્તિ, બરાબર. તો ઉદ્યોગ સાહસિક કેવો હોવો જોઈએ? એક તો કલ્પનાશીલ હોવો જોઈએ અને બીજું એનામાં સર્જનાત્મક શક્તિ પણ હોવી જોઈએ. તો ગ્રાહકોની જે જરૂરિયાત હોય તે જાણી તેને પૂર્ણ કરવા માટે એણે વિવિધ પેદાશો સર્વિસોનું સર્જન કરવાનું છે અને એ રીતની સેવા એણે પ્રદાન કરવાની છે ગ્રાહકોને. પછીનો પોઈન્ટ છે મોડરેટ રિસ્ક ટેકર, એટલે કે વ્યાજબી જોખમ ઉઠાવનાર. તો ઉદ્યોગ સાહસિક જે ઉદ્યોગ સ્થાપવા ઈચ્છે છે તેમાં એને વળતર મળશે જ તે નિશ્ચિત નથી હોતું. મેં તમને કીધું તેમ કે એને નફો પણ થઈ શકે, ખોટ પણ થઈ શકે. તે છતાં તેને જોખમ ઉઠાવી સાહસ સ્થાપવાનો એ વિચાર કરે છે. પણ આજે એ જોખમ ઉઠાવે છે, જે રિસ્ક લે છે, તે કેવું હોવું જોઈએ? ગણતરીપૂર્વકનું હોવું જોઈએ. એના પછીનો પોઈન્ટ છે સેલ્ફ કોન્ફિડન્સ, એટલે કે પોતાની શક્તિ પર આત્મવિશ્વાસ. તો ઉદ્યોગ સાહસિક એ પોતાની જાત પ્રત્યે અખૂટ શ્રદ્ધા ધરાવે છે. તો આ જે આત્મવિશ્વાસ છે તેના દ્વારા એ ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ પોતે રસ્તો શોધી લે છે અને જે એણે ધ્યેય બનાવ્યા હોય તેને સફળતાપૂર્વક સિદ્ધ કરે છે. નેક્સ્ટ પોઈન્ટ છે પર્સિવરન્સ, એટલે કે ધૈર્ય. તો જ્યારે પણ કોઈ ઉદ્યોગ સાહસિક ઉદ્યોગ કરે છે તો ઘણી બધી વિકટ સ્થિતિ આવે છે, ઘણી બધી નિષ્ફળતા આવે છે. તો આવી સ્થિતિમાં એણે ધૈર્ય રાખવાનું છે અને પોતે જે નક્કી કરેલા ધ્યેય હોય તે એણે સિદ્ધ કરવાના છે. નેક્સ્ટ પોઈન્ટ છે ઓપ્ટિમિઝમ. ઓપ્ટિમિઝમ એટલે આશાવાદી. તો ઉદ્યોગ સાહસિકે જે ભૂતકાળમાં પ્રતિકૂળ સ્થિતિનો એણે સામનો કર્યો હતો તે નથી જોવાનું, પણ વર્તમાનમાં શું સ્થિતિ છે તે જોવાની છે અને એ રીતના એણે ભવિષ્યનો પ્લાનિંગ કરવાનું છે. એટલે કે એણે આશાવાદી રહીને પોતાનું જે ઉદ્યોગ છે તેને ઊંચા શિખર સુધી લઈ જવાનું છે. એના પછીનો પોઈન્ટ છે મેનેજરિયલ સ્કિલ. તો મેનેજરિયલ સ્કિલ એ ઘણી ઇમ્પોર્ટન્ટ સ્કિલ છે, તે એક ઉદ્યોગ સાહસિકમાં હોવી જ જોઈએ. એટલે શું? તો ઉદ્યોગ સાહસિક જે પણ ઉદ્યોગ કરવાનો હોય તો એના માટે એણે પ્રોપર પ્લાનિંગ કરવાનું છે, એટલે કે પ્રવૃત્તિ અને કાર્યનું આયોજન કરવાનું છે. એના માટે કઈ કઈ સાધન સામગ્રી જોઈએ તે એણે ભેગી કરવાની છે. પછી એના અંડરમાં જે લોકો વર્ક કરે છે તો એને પ્રોપર દોરવણી આપવાની છે, એટલે કે એનામાં લીડરશીપ ક્વોલિટી જે એક મેનેજરિયલ સ્કિલ છે તે હોવી જોઈએ. અને લાસ્ટમાં કંટ્રોલિંગ, કે બધું એકવાર થઈ ગયું પછી એનું કંટ્રોલિંગ કઈ રીતના કરવાનું છે તે પણ એક ઇમ્પોર્ટન્ટ સ્કિલ છે. તો હવે આપણે આ પોઈન્ટને ડિટેલમાં સમજીએ. તો પર્સિવરન્સ એટલે કે ધૈર્ય. તો ઉદ્યોગ સાહસિક જે પણ પોતાનો ઉદ્યોગ કરે છે તેમાં એને નિષ્ફળતા આવી શકે, અડચણ આવી શકે અથવા કોઈ ધંધાકીય જોખમ આવી શકે,
તો આવી સ્થિતિમાં એને વિચલિત નથી થવાનું, બરાબર? હવે વિચલિત નથી થવાનું તો શું કરવાનું છે? તો ઉદ્યોગ સાહસિકે ધૈર્ય રાખવાનું છે, એ જે પરિસ્થિતિ આવી છે તેનો અભ્યાસ કરવાનો છે અને એનો ઉકેલ શોધીને આગળ વધવાનો છે. ઓપ્ટિમિઝમ એટલે કે આશાવાદી. તો ઉદ્યોગ સાહસિકે શું કરવાનું છે? તો ભૂતકાળમાં જે પણ પ્રતિકૂળ અનુભવ થયા હોય તો એ વિચારીને એણે નિરાશ નથી થવાનું, પણ એને વર્તમાનનો ખ્યાલ રાખવાનો છે અને ભવિષ્યમાં જે સંભવિત પ્રતિકૂળતા આવી શકે તેના માટે સજ્જ રહેવાનું છે. તો આ રીતના એક ઉદ્યોગ સાહસિકે આશાવાદી રહેવાનું છે. મેનેજરિયલ સ્કિલ. મેનેજરિયલ સ્કિલ એટલે કે સંચાલન કુશળતા. તો એક ઉદ્યોગ સાહસિકમાં આ એક ઘણી ઇમ્પોર્ટન્ટ સ્કિલ છે. તો એણે જે પણ પ્રવૃત્તિ અથવા કાર્યો કરે એનું બરાબર આયોજન કરવાનું છે, એના માટે જે સાધન સામગ્રી જોઈતા હોય તે એકઠા કરવાના છે, અન્યને બરાબર કામની વહેંચણી કરવાની છે અને લાસ્ટમાં અસરકારક નિયંત્રણ રાખી ઉદ્યોગ ધંધાના તમામ પાસાઓનો સુગમ સમન્વય એણે કરવાનો છે, બરાબર? તો આને કહેવાય મેનેજરિયલ સ્કિલ. તો આપણે જે ક્વોલિટી ઓફ એન્ટરપ્રિન્યર જોઈ તે તમે સમજ્યા હશો, અને જો તેમાં તમને કંઈ પણ ક્વેરી હોય તો તમે એ કમેન્ટ સેક્શનમાં એડ કરી શકો. આના પછીનો આપણો ટોપિક છે એન્ટરપ્રિન્યર મોટિવેશન, એટલે કે ઉદ્યોગ સાહસિકતાની પ્રેરણા, બરાબર? તો એન્ટરપ્રિન્યર એટલે શું? તો આપણે આગલા લેક્ચરમાં જોયું એન્ટરપ્રિન્યર એટલે કે કોઈ વ્યક્તિ કે જે ઉદ્યોગ કરવાનો વિચાર કરે છે, એના માટે તે એક પ્રોપર આયોજન કરે છે અને પોતાના ધ્યેયને સિદ્ધ કરવા માટે તે આયોજનને અમલમાં મૂકે છે. અને મોટિવેશન એટલે કે પ્રેરણા. તો એન્ટરપ્રિન્યર મોટિવેશન એટલે કે ઉદ્યોગ સાહસિકતાની પ્રેરણા. તો એન્ટરપ્રિન્યર મોટિવેશનમાં આપણે એન્ટરપ્રિન્યર કોને કહેવાય તે સમજ્યા. તો હવે જોઈએ મોટિવેશન, બરાબર? તો મોટિવેશન એ લેટિન શબ્દ મોવેરે પરથી આવેલો વર્ડ છે. તો મોટિવેશન એટલે એવો ઉદ્દેશ્ય જેની પ્રાપ્તિ માટે આપણે નિશ્ચિત કાર્ય કરવા માટે પ્રેરાઈએ છીએ. હવે એન્ટરપ્રિન્યર મોટિવેશન એ એક એવું આંતરિક અને બાહ્ય પરિબળ છે કે જેનાથી આપણે આપણું લક્ષ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ, જે આપણને પ્રેરે છે આપણું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે. હવે એન્ટરપ્રિન્યરનું મોટિવેશન કઈ કઈ વસ્તુ હોઈ શકે? તો કોઈ એન્ટરપ્રિન્યર એવું વિચારે છે કે મહત્તમ નફો મારે કમાવવો છે, તો એ વસ્તુ એને મોટિવેટ કરે છે કાર્ય કરવા માટે. તો કોઈ એન્ટરપ્રિન્યર માટે કંઈક કરી બતાવવાની ઈચ્છા, કંઈક નવું કરવું, પછી પોતે જ પોતાનો માલિક બનવો, બરાબર? તો આ બધા કારણો પણ એને મોટિવેટ કરી શકે. તો આજે આપણે જોયું ક્વોલિટી ઓફ અ ગુડ એન્ટરપ્રિન્યર અને એન્ટરપ્રિન્યર મોટિવેશન. આના પછીના લેક્ચરમાં આપણે જોવાના છે પર્ફોમન્સ ઓફ એન્ટરપ્રિન્યર અને એન્ટરપ્રિન્યર રિવોર્ડ. અને આ આપણો ટોપિક કમ્પ્લીટ થઈ જાય પછી આપણે આ ટોપિકને રિલેટેડ જે MCQ છે તે પણ વિડીયોમાં જોવાના છે. તો જે પણ વિડીયો આવે તે તમે જોતા રહો, તેના માટે તમે સબસ્ક્રાઇબ કરો અને વધારેમાં વધારે લોકોને વિડીયો શેર કરો જેનાથી એ લોકો પણ આ વિડીયો જોઈ શકે. ઓકે, થેન્ક યુ સ્ટુડન્ટ.